ચારે બાજુ ચિક્કાર પાણી, રસ્તાઓ બન્યા નદી, ખેતરો ફેરવાઈ ગયા છે નદીમાં, ગામની ખુલ્લી જગ્યાઓ બની ગઈ છે તળાવ સમી. અહીં રહેનારા કરી રહ્યા છે ફરિયાદ પર ફરિયાદ. એ બાબત હકીકત શું છે એ જોવા માટે પણ આવ્યું નથી. આજે આ પૂરની પરિસ્થિતિ છે તો આજ સુધીમાં કોઈ તંત્રનો ફોન કે કોઈ વસ્તુ આજે આવી નથી. અમારે ઘરની અંદર એવી પરિસ્થિતિ કે રોટલા કરવા પણ બેસી શકાય એવું નથી. અને આ વિસ્તારમાં આ પરિસ્થિતિ આજની નથી. ઓજત એક અને ઓજત બે, આજે લગભગ 30 વર્ષ થયા અમારે આ પ્રશ્ન વિકટ વધી ગયો છે. સૌરાષ્ટ્રના ઘેર તરીકે ઓળખાતો સૌરાષ્ટ્રનો આ વિસ્તાર દર વર્ષની જેમ આ વર્ષે પણ ચોમાસાની સીઝનમાં પાણીમાં ગરકાવ છે. ખેડૂતો અને આ વિસ્તારના રહેવાસીઓનું કહેવું છે કે દર વર્ષે આ પરિસ્થિતિ સર્જાતી હોવા છતાં તંત્ર દ્વારા કોઈ ચોક્કસ પગલાં લેવાતા નથી. આ સ્થિતિનું નિર્માણનું કારણ એ છે કે ઉપરવાસથી ખૂબ લાંબેથી અમારા ગામની અંદર પાણી આવે છે અને આ પાણી આવવાનું કારણ એ જ છે કે જ્યાં ત્યાં નદીઓની અંદર પણ નદીની પોળાઈ પણ ખૂબ સાંકડી થઈ ગઈ છે અને પારાઓ પણ બાંધવામાં આવે છે, અવરોધરૂપ પારાઓ બંધાણા છે, તેના કારણે પણ પાણી ઘૂસી રહ્યું છે અને અમુક જગ્યાએ પેશકદમી પણ એવી થઈ રહી છે કે જેના કારણે આપણે જોવા જઈએ તો આ બધી પાણીનો પ્રશ્ન થઈ રહ્યો છે. અવારને અવાર જ્યારથી આ વસ્તુને સંભાળી છે ત્યારથી તંત્રને રજૂઆત કરી છે પણ તંત્રએ ઘણા બધા 2-3 લેટરો આપ્યા હોવા છતાં પણ કોઈ પણ બાબતનો સુખદ ઉકેલ લાવવા માટે પ્રયત્ન કર્યો નથી. અહીં વસતા લોકોનો મુખ્ય વ્યવસાય ખેતી છે અને મોટાભાગના લોકો ઘેડ પ્રદેશમાંથી પસાર થતી ભાદર અને તેની સહાયક નદીઓ પાસે પોતાના ખેતર ધરાવે છે. જન્માષ્ટમીની આસપાસ જ આ રીતે અચાનક પાણી આવે છે અને અહીંયાના ખેતરો પાણીમાં ડૂબી જાય છે. ખેડ પ્રદેશના તમામ ગામોમાં મોટાભાગના ઘરોમાં આ વર્ષે પણ પાણી ભરાયેલા છે. ક્યાંક ગોઠણ સમા તો ક્યાંક કમર સુધી પાણી ભરાયેલા છે. મોટાભાગના લોકો પોતાની ઘર વખરી અન્યત્ર ખસેડવામાં લાગી ગયા છે. આજે રાત્રે 12 વાગે અચાનક પાણી આવવાથી અમારા ઘરની અંદર ઘૂસી જવાથી અમારો માલ સામાન તદ્દન પલળી ગયો છે. અમારે ઘરની અંદર એવી પરિસ્થિતિ કે રોટલા કરવા પણ બેસી શકાય એવું નથી. દર વર્ષે આવી પરિસ્થિતિ છે કારણ કે આ ઓજત નદી છે એના કારણે પૂર અચાનક આવવાથી અમારું પરિસ્થિતિ આવી થાય છે. ભૌગોલિક તજજ્ઞો અનુસાર ઘેડ પ્રદેશમાં પાણી ભરાવા પાછળ મુખ્યત્વે ભાદર અને ઓજત નદી જવાબદાર છે. આ વિસ્તારનો આકાર રકાબી જેવો છે જેથી ઉપરવાસમાં વરસાદ પડે અને ડેમમાંથી પાણી છોડવામાં આવે તો આ વિસ્તારમાં પાણી ભરાયા વગર નદી આગળ વધતી નથી. જો કે ઘેડ પ્રદેશના અગ્રણીઓ અનુસાર જો તંત્ર યોગ્ય કામગીરી કરે તો આ પ્રશ્નનો ઉકેલ આવી શકે તેમ છે. તંત્રના અંદર અવારનવાર રજૂઆત કરું છું કે ભાઈ આ નદી છે એ ઊંડી અને પોળી થઈ જાય અને અમારે નદીની આ બાજુ બામણાસા બાજુ છીપરારી નદી કહેવાય, એટલે એ નદી નથી હોકળો છે, એટલે એમાં કોઈ ખેડૂતની જમીન એક વાઈડ નથી થતી, એક બાજુ આખો ગૌચર છે, તો એ ઊંડું અને પોળું થાય અને પાણીનો જો નિકાલ થાય તો જે આ પ્લોટ વિસ્તાર છે, ગામ વિસ્તાર છે જેમાં જે આ પાણી ઘૂસી જાય એનો પ્રશ્ન સોલ્વ થઈ શકે એમ છે. પણ તંત્ર આમાં થોડી ખાચીદાનતથી કાર્ય કરે તો આ પ્રશ્ન સોલ્વ થાય એમ છે.